Hey, hi, this is Sandeep and you are watching WebSankul Official અને તમે નિહાળી રહ્યા છો WebSankul સિવિલ એન્જિનિયરિંગ. આજના આ સેશનમાં આપણે ભેગા થઈને ચર્ચા કરીશું ઇંગ્લિશના વિષયની અને જેની અંદર પણ તમારો જે ટોપિક પૂછાતો હોય છે, ખાસ કરીને સિવિલ એન્જિનિયરિંગના જે આસ્પિરન્ટ છે, તમને ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્શન પૂછાતો હોય છે. તો તેને ધ્યાનમાં લઈને આપણે આજનો આ સેશન લઈને આવી રહ્યા છીએ. સો તમે બધા તૈયાર હશો? પહેલાં તો તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો અને તમારા બધાની પ્રિપેરેશન ઘણી સારી ચાલી રહી હશે અને આપણે વધારે સમય નથી લેતા, સીધા સેશન તરફ આવી જઈએ છીએ. ચલો, એ પહેલાં હું થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં છું તમને અબાઉટ આર અપકમિંગ બેચીસ એન્ડ ઓલ. આપણે શરૂ કરવા જઈ રહ્યા છે ટૂંક જ સમયમાં, જેણે રેવોલ્યુશન લાવી દીધું છે, કહી શકાય કે ક્રાંતિ લાવી દીધી છે ડિજિટલ જગતમાં, એવું આપણું વેબસંકુલ પ્લેટફોર્મ હવે સિવિલ એન્જિનિયરિંગના ફિલ્ડમાં પણ તમને જ્ઞાન પીરસશે. તો તમારી કારકિર્દીના નિર્માણ માટે આપણે નિર્માણ બેચ શરૂ કરી છે, જે તમારી આવનારી 1208 જે પોસ્ટ છે GSSSBની, ગુજરાત સબઓર્ડિનેટ સિલેક્શન બોડી દ્વારા, એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાનારી 1208 પોસ્ટ જે આવવાની છે, તેમાં તમારા 210 માર્ક્સનું ઓવરઓલ કોમ્પ્રિહેન્સિવ આખો સિલેબસ કવર થવાનો છે, જેમાં 90 માર્ક્સનું નોન ટેકનોલોજીકલ જેટલું પણ તમારા વિષયો છે, ખાસ કરીને વાત કરું તો પોલિટી છે, એની અંદર કરંટ અફેર્સ છે, એની અંદર ઇંગ્લિશ છે, ગુજરાતી છે, મેથ્સ છે, રિઝનિંગ છે. તો યસ, એમાં તમને જ્ઞાન પીરસશે વેબસંકુલની એક્સપર્ટ ફેકલ્ટીઝ અને સાથે તમારા બધાના ચહિતા તેવા ટેકનિકલ સબ્જેક્ટ્સના, કહી શકાય કે તમારા સૌના ગુરુ તેવા હર્ષિલ સર તમને પીરસશે ટેકનિકલ સબ્જેક્ટ્સ, તમારા જેટલા પણ ટેકનિકલ ફિલ્ડના સબ્જેક્ટ છે તે. તો યસ, 90 + 21 માર્ક્સ ઇઝ ઇક્વલ ટુ 210 માર્ક્સનું આખું કોમ્પ્રિહેન્સિવ કવરેજ તમને અહીંથી મળવા પાત્ર રહેશે. તો યસ, વેબસંકુલ સિવિલ એન્જિનિયરિંગ તમારે આ તમામ જેટલી પણ 1208 1208 પોસ્ટ છે, તો ચોક્કસથી તમે એમાં સારામાં સારું પરફોર્મ કરો ને તમારું સિલેક્શન થાય એવી શુભકામના સાથે અને આપણે આ બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. પહેલાં તમારે આમાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો જે નંબર આપેલો છે તેના પર તમારે તમારું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. બેચનું નામ નિર્માણ છે. એના સાથે હમણાં જે ટૂંક સમયમાં આવનારી જે પરીક્ષા છે, લગભગ 17 તારીખે જે હવે એક્ઝામ આવવાની છે, તો તેને ધ્યાનમાં રાખીને આપણે GSSSB AAE 192 જે પોસ્ટ છે એના માટે 3 ફૂલ મોક ટેસ્ટનું આયોજન આપણે કર્યું છે, જે CBRT પેટર્ન ઉપર રહેશે, એટલે કે ઓનલાઈન જે કમ્પ્યુટરાઇઝ પરીક્ષા લેવાની છે તે જ મેથડ ઉપર તમે એપ્લિકેશનમાં જઈને આ ટેસ્ટ કન્ડક્ટ કરી શકશો, જેની કિંમત બિલકુલ નજીવી છે, એટલે લગભગ 99ના દરે તમને આ 3 ટેસ્ટ મળવા પાત્ર રહેશે. તો યસ, આ ટેસ્ટ પણ તમે ત્યાંથી આપી શકશો. હવે આપણે આગળ વધીશું ને આપણો જે આજનો ટોપિક છે તે છે કોમ્પ્રિહેન્શન. અને કોમ્પ્રિહેન્શનમાં આપણે જોતા હોઈએ છીએ એક પેરેગ્રાફ આપેલો હોય છે અને પેરેગ્રાફમાંથી તમારે સવાલ જવાબ લખવાનો હોય છે. પહેલો પેરેગ્રાફ થોડોક લેન્ધી થઈ ગયો છે અને એના પછી 4 ઓપ્શન, આ રીતે તમને પ્રશ્ન જોવા મળશે. પ્રશ્ન પછી તમને 4 ઓપ્શન જોવા મળશે. ઓપ્શન્સ જોઈને તમારે પછી પેરેગ્રાફને રીડ કરવાનો છે અને પછી તમારે આન્સર કરવાનો રહેશે. મેં તમને એક વસ્તુ પહેલાં પણ સમજાવી હતી કે જ્યારે પણ કોઈ પ્રશ્ન સોલ્વ કરવા જઈએ ને, તો એનો આન્સર લાવતા પહેલાં એને આન્સર લાવવાની રીત ખબર હોવી જરૂરી છે. વિદ્યાર્થીઓને હું અવારનવાર કહેતો હોઉં છું કે જ્યારે કોમ્પ્રિહેન્શન જેવો ટોપિક પૂછાય છે, એ ગુજરાતીનો હોય કે ઇંગ્લિશનો હોય, તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની કે પહેલાં પ્રશ્ન તરફ જતું રહેવાનું અને પ્રશ્ન પરથી તમારે પેરેગ્રાફમાં આવવાનું રહેશે. આખો પેરેગ્રાફ રીડ કરી લેવો, એને સમજી લેવો, એનું ગુજરાતી કરી નાખો ને ત્યાર પછી તમે પ્રશ્ન વાંચવા બેસો છો, એનો આન્સર કરવા બેસો છો, તો એ તમારું ટાઈમ લઈ લેશે, તમારો સમય ખર્ચાઈ જશે અને તમને બાકીના પ્રશ્નોમાં એટલો સમય મળશે નહીં. સો બેટર છે કે તમે સીધા પ્રશ્નો પર આવો અને પ્રશ્નો પરથી પછી પેરેગ્રાફમાં આવો કે એના રિગાર્ડિંગ ક્વેશ્ચન તમને ક્યાં આપેલો છે. આખો પેરેગ્રાફ જો વાત કરું તો તે ક્યુરોસિટી, જે બાળકોમાં ઉત્પન્ન થતી જિજ્ઞાસાની વૃત્તિ છે, તેના ઉપર બેઝડ છે. ફિલોસોફિકલ આસ્પેક્ટ પર આપેલો આ પેરેગ્રાફ છે. નોર્મલી આ કોમ્પ્રિહેન્શનના જે પેરેગ્રાફ છે તે ક્યાંથી લેવામાં આવતા હોય છે, તો આ પેરેગ્રાફ કોઈ નોવલમાંથી લેવામાં આવે છે અથવા તો કોઈ ન્યૂઝપેપરનો જે એબ્સ્ટ્રેક્ટ હોય છે એમાંથી લેવામાં આવતો હોય છે. કોઈ સારા વ્યક્તિઓ છે એમણે લખેલા બ્લોગ વગેરેમાંથી લેવામાં આવતો હોય છે. કોઈ વ્યક્તિએ આપેલી જે સ્પીચ છે, તો યસ, એની સ્પીચને પણ એઝ અ પેરેગ્રાફ તરીકે રિપ્રેઝન્ટ કરી શકાય છે. ન્યૂઝપેપરમાં આવતા જે આર્ટિકલ્સ છે તે અથવા તો કોઈ મેગઝીનનો જે આર્ટિકલ છે તેમાંથી, કોઈ બ્લોગ વગેરેમાંથી, તો યસ, એમાંથી તમને આ પેરેગ્રાફ જોવા મળતો હોય છે. તો આ પેરેગ્રાફ જોવા જઈએ તો આ જે પેરેગ્રાફ છે તે ફિલોસોફિકલ આસ્પેક્ટ પર બેઝડ છે કે બાળકોમાં પેદા થતી જે જિજ્ઞાસા છે
એનાથી પેરેન્ટ્સને એ બાબત ઘણી વખત ચેલેન્જ રૂપ સાબિત થતી હોય છે. અને એ થીમ ઉપર આખી એ જ થીમ છે અને એના ઉપર આપણે આ પેરેગ્રાફ લીધો છે. ધ વર્લ્ડ ડિસમિસીસ ક્યુરોસિટી બાય કોલિંગ ઇટ આઇડલ ઓર મેરી આઇડલ ક્યુરોસિટી ઇવન ધો ક્યુરિયસ પર્સન્સ આર સેલ્ડમ આઇડલ. એટલે કે એવું કહેવા માંગે છે કે જે ક્યુરોસિટી છે, દુનિયા આ ક્યુરોસિટીને ડિસમિસ કરી નાખે છે, એને નકામી કહીને કે ભાઈ એ બિલકુલ નકામો છે, બધું નકામી છે. ઇવન ધો ક્યુરિયસ પર્સન આર સેલ્ડમ આઇડલ. ઘણી વખત એવું પણ બને છે કે ભાઈ જે આળસુ જે જિજ્ઞાસુ લોકો છે તે ઘણી વખત આર સેલ્ડમ આઇડલ, તે તમને ભાગ્યે જ આઇડલ એટલે કે આળસુ જોવા મળતા હોય છે. પેરેન્ટ્સ ડુ ધીયર બેસ્ટ ટુ એક્સટિંગ્વિશ, જન્મવા માટે એને પેદા કરવા માટે ક્યુરોસિટી ઇન ધેર ચિલ્ડ્રન. તેઓ ઈચ્છે છે કે તેમના બાળકોમાં જિજ્ઞાસા જન્મે, because it makes life difficult to be faced every day with a string of unanswerable questions about what makes fire hot or why grass grows. એટલે કે એ પણ ઈચ્છતા હોય છે, પેરેન્ટ્સ ડુ ધેર બેસ્ટ ટુ એક્સટિંગ્વિશ ક્યુરોસિટી ઇન ધેર ચિલ્ડ્રન because it makes life difficult to be faced. જો જિજ્ઞાસા જન્માવી અને સાથે સાથે ઘણી વખત પેરેન્ટ્સ એવું પણ ઈચ્છતા હોય છે કે બાળકોમાં જિજ્ઞાસા જે પેદા થાય ને એ સારી પેદા થાય. એવું ના થાય કે એમનામાં એવા ક્વેશ્ચન્સ પૂછે કે જે અનઆન્સરેબલ હોય. કેમ કે ઘણા પ્રશ્નો એવા છે આ દુનિયાના જે અનઆન્સરેબલ છે કે ભાઈ આપણે આ પૃથ્વી પર કેમ છીએ. જેમ કે આ ક્વેશ્ચન હું તમને પૂછું કે આપણે પૃથ્વી પર કેમ છીએ, એ અનઆન્સરેબલ ક્વેશ્ચન કહેવાશે. શા માટે ગ્રાસ જે છે તે ઉગે છે, ફાયર એટલે કે અગ્નિ ગરમ જ કેમ છે. તો આ જે પ્રશ્નો છે તે બધા અનઆન્સરેબલ છે, જેના તમે આન્સર ના કરી શકો. તો એ ચેલેન્જ પણ બની જતું હોય છે ઘણી વખત પેરેન્ટ્સ માટે. ચિલ્ડ્રન હુઝ ક્યુરોસિટી સર્વાઇવ્સ પેરેન્ટલ ડિસિપ્લિન આર ઇન્વાઇટેડ ટુ જોઇન આર યુનિવર્સિટી. ચિલ્ડ્રન હુઝ ક્યુરોસિટી સર્વાઇવ્સ પેરેન્ટલ ડિસિપ્લિન. નથી હોતું પેરેન્ટ્સના અમુક ડિસિપ્લિનના લીધે, અમુક એમના એવા વર્તાવના લીધે જે એમનામાં રહેલી જે ક્યુરોસિટી છે ને એ ઘણી વખત શું થઈ જતી હોય છે, તો કે એમનું એ ક્યુરોસિટીનું બાળમરણ થઈ જતું હોય છે. વિથ ધ યુનિવર્સિટી દે ગો ઓન આસ્કિંગ ધીયર ક્વેશ્ચન્સ એન્ડ ટ્રાઇંગ ટુ ફાઇન્ડ ધ આન્સર. અને પછી તે યુનિવર્સિટીઝમાં, મહાશાળાઓમાં આનો આન્સર શોધતા રહેતા હોય છે. ઇન ધ આઈઝ ઓફ અ સ્કોલર દેટ ઇઝ વોટ અ યુનિવર્સિટી ફોર. અને યસ, અને યુનિવર્સિટીમાં તમને શું જોવા મળે? ઇન ધ આઈસ ઓફ અ સ્કોલર સ્ટુડન્ટ જોવા મળે. દેટ ઇઝ વોટ અ યુનિવર્સિટી ફોર. અને એટલે જ આ સ્કોલર વિદ્યાર્થીઓ હોય ને એમને એવું લાગતું હોય છે કે યુનિવર્સિટી એક એવી જગ્યા છે કે જ્યાંથી અમને અમારા જે અનઆન્સરેબલ ક્વેશ્ચન્સ છે તેનો જવાબ મળશે. પરંતુ હકીકતમાં એવું હોતું નથી. સમ ઓફ ધ ક્વેશ્ચન્સ વિચ ધ સ્કોલર્સ આસ્ક સીમ ટુ ધ વર્લ્ડ ટુ બી સ્કેર્સલી વર્થ આસ્કિંગ. ખરેખર એ પ્રશ્ન એવા હોય છે જે સ્કોલર પૂછે છે કે જે વર્થ છે, કામના છે, બરાબર, પૂછવા જેવા છે. લેટ અલોન આન્સરિંગ, કે જે આન્સર આપવા જેવા છે. દે આસ્ક ક્વેશ્ચન 2 મિનિટ એન્ડ સ્પેશિયલાઇઝ ફોર યુ એન્ડ મી ટુ અન્ડરસ્ટેન્ડ વિદાઉટ યર્સ ઓફ એક્સપ્લેનેશન. અને ઘણા એવા હોય છે કે જેને સમજવા માટે તમારા ને મારા જેવાને તો વર્ષો લાગી જાય. ઇફ ધ વર્લ્ડ ઇન્ક્વાયર્સ ઓફ વન ઓફ ધેમ વાય હી વોન્ટ્સ ટુ નો ધ આન્સર ટુ અ પર્ટિક્યુલર ક્વેશ્ચન, હી મે સે સ્પેશિયલી, અને આને સ્પેશિયલી વાંચવાનું રહેશે. ઇફ he is a scientist, that the answer will in some obscure way make possible a new machine or weapon or gadget. He talks that way because he knows that the world understands and respects utility. સો આખી થીમ જોવા જાઓ તો એ ક્યુરોસિટી પર છે ને પછી એના પછી જે વ્યક્તિ આગળ મહાશાળામાં જાય છે, પેરેન્ટ્સ, બાળક, અને એના પછી એની આગળ જે વિકાસ થતો હોય છે એ બાબતને લગતો પહેલો પેરેગ્રાફ હતો. બીજો પેરેગ્રાફ જોઈએ આગળ શું કોન્ટિન્યુ કહે છે. But to you who are now part of the university, he will say that he wants to know the answer of simply because he does not know it. એને આન્સર એટલે જાણવા છે કેમ કે એને આન્સર એ ખબર નથી. The way the mountain climber want to climb a mountain. જેમ કે કોઈ પણ પર્વતારોહણ કરનાર વ્યક્તિને જેમ પર્વત ચડવો હોય છે તેમ જાણનારને જાણવું છે એવું કહેવા માંગે છે. Simply because it is there. Similarly, a historian asked by an outsider. કોઈ આઉટસાઇડર દ્વારા હિસ્ટોરિયનને પૂછવામાં આવે, ઇતિહાસકારને, કે ભાઈ વાય હી સ્ટડીઝ હિસ્ટ્રી, એને હિસ્ટ્રી કેમ ભણવી છે, અભ્યાસ કરવો છે. મે કમ આઉટ વિથ ધ આર્ગ્યુમેન્ટ દેટ હી હેઝ લર્ન ટુ રિસ્પેક્ટ ટુ રિપોર્ટ ઓન સચ ઓકેશન્સ. સમથિંગ અબાઉટ નોલેજ ઓફ ધ પાસ્ટ મેકિંગ ઇટ પોસિબલ ટુ અન્ડરસ્ટેન્ડ ધ પ્રેઝન્ટ એન્ડ મોલ્ડ ધ ફ્યુચર. એટલે નોર્મલી આપણે કોઈ હિસ્ટોરિયનને પૂછીએ કે ઇતિહાસનો અભ્યાસ કરનાર એને પૂછીએ કે તમારે ઇતિહાસ કેમ ભણવો છે, તો એવું જ કહેશે કે ભાઈ મને જાણવું છે બાબતો વિશે, જે ઓકેઝન્સ છે, ભૂતકાળમાં બનેલી જે ઘટનાઓ છે એના વિશે જાણવું છે. સમથિંગ અબાઉટ નોલેજ ઓફ ધ પાસ્ટ મેકિંગ
ઇટ પોસિબલ ટુ અન્ડરસ્ટેન્ડ ધ પ્રેઝન્ટ, અને જેનાથી હું ભાઈ પ્રેઝન્ટને અન્ડરસ્ટેન્ડ કરી શકીશ અને ફ્યુચરને મોલ્ડ કરી શકીશ. મોલ્ડ એટલે તોડવું મરોડવું, ફ્યુચરને તોડી મરોડી શકું. બટ ઇફ યુ રિયલી વોન્ટ ટુ નો, પરંતુ જો તમારે ખરેખર જાણવું છે, વોન્ટ ટુ નો વાય અ હિસ્ટોરિયન સ્ટડીઝ ધ પાસ્ટ, ધ આન્સર ઇઝ મચ સિમ્પલ. એ બિલકુલ સિમ્પલ છે. સમથિંગ હેપન્ડ એન્ડ હી વુડ લાઇક ટુ નો વોટ. અને કંઈક થયું હતું અને જે એને જાણવામાં રસ છે, બસ એટલું જ. એટલે બે ફિલોસોફી દર્શાવી છે. All this does not mean the answers which scholars to find to their enormous consequences, but these seldom form the reason for asking the question or pursuing the answers. It is true that scholars can be put to work answering questions for sake of the consequences, as thousands are working now. For example, in search of a cure for cancer, but there is not the primary scholars. For the consequences are usually subordinate to the satisfaction of curiosity. અત્યારે જે શોધખોળો આ બધાનો સાર કહી દઉં છું તમને. અમુક વખત એવું હોય છે કે આખા પેરેગ્રાફ વાંચવાથી પણ આપણે એટલો ફાયદો નથી થતો. પેરેગ્રાફ મેં રીડ એટલે કર્યો છે જેથી તમને દરેક શબ્દનું પ્રોનન્સિએશન વગેરે ખબર પડે. બાકી આનો સાર જોવા જઈએ તો એવું જ છે કે કોઈ પણ સ્કોલર અથવા તો કોઈ પણ વ્યક્તિ કંઈક પણ શોધે છે તો એનું કારણ એની ક્યુરોસિટી હોય છે, બરાબર, કે મારે આ બાબત વિશે જાણવું છે, આના વિશે માહિતી મેળવી છે, આવું કેમ છે, આવું છે તો આનું હું સોલ્યુશન કઈ રીતે લાવી શકું. ફોર એક્ઝામ્પલ, ઇન સર્ચ ઓફ અ ક્યોર ફોર કેન્સર. હવે આપણે સીધા પ્રશ્ન તરફ જઈએ. ચિલ્ડ્રન હુઝ ક્યુરોસિટી સર્વાઇવ્સ પેરેન્ટલ ડિસિપ્લિન મીન્સ, બાળકો કે જેમની ક્યુરોસિટી પેરેન્ટલ ડિસિપ્લિન સર્વાઇવ્સ પેરેન્ટલ ડિસિપ્લિનને સર્વાઇવ કરે છે, એનો મતલબ શું થાય છે? ચિલ્ડ્રન રિટેનિંગ ધીયર ક્યુરોસિટી ઇન સ્પાઇટ ઓફ બિંગ ડિસ્કરેજ બાય ધીયર પેરેન્ટ્સ, એટલે કે જે પેરેન્ટ્સની સામે પેરેન્ટ્સે ગમે તેટલા પ્રયત્ન કર્યા હોય તેમ છતાં એમની ક્યુરોસિટી જે છે તે જળવાઈ રહે છે તેવા બાળકો. ચિલ્ડ્રન પર્સ્યુઇંગ ધીયર મેન્ટલ ક્યુરોસિટી, બાળકો જે પોતાની માનસિક જિજ્ઞાસા ધરાવે છે. ચિલ્ડ્રન્સ ક્યુરોસિટી સબડ્યુડ ડ્યુ ટુ પેરેન્ટ્સ ઇન્ટરવેન્શન, એટલે કે બાળકોની જે ક્યુરોસિટી છે તે પડી ભાંગે છે, અર્ધ વચ્ચે રહી જાય છે પેરેન્ટ્સના ઇન્ટરવેન્શનના કારણે. ચિલ્ડ્રન બિંગ ડિસિપ્લિન્ડ બાય ધીયર પેરેન્ટ્સ. તો આનો મતલબ થતો હોય છે ચિલ્ડ્રન હુઝ ક્યુરોસિટી સર્વાઇવ્સ, કે જેમની જિજ્ઞાસા રહી જાય છે, પેરેન્ટલ ડિસિપ્લિન સર્વાઈવ કરવું એટલે શું? તો નથી કહેતા આવી પરિસ્થિતિમાં, જેમ કે કોરોનાની પરિસ્થિતિમાં બી આપણે સર્વાઈવ કર્યું, તો પેરેન્ટલ ડિસિપ્લિનમાં બી સર્વાઈવ કરી લે છે એમની ક્યુરોસિટી. એનો મતલબ કે આ એવા બાળકો છે કે માતા પિતાના ઘણા રિસ્ટ્રિક્શન બાદ કે બેટા આવા પ્રશ્ન નહીં પૂછવાના, આમ નહીં કરવાનું, એ ગમે તે એ દિશામાં ઢાળ્યા છતાં પણ એનું મગજ હંમેશા ક્યુરિયસ રહેશે વસ્તુઓને જાણવા માટે. તો આપણો ઓપ્શન એ જોશો ને તો તમને ઇનસ્પાઇટ ઓફ શબ્દ જોવા મળે છે, તેમ છતાં પણ. તો ચિલ્ડ્રન રિટેનિંગ એટલે એમને જાળવી રાખે છે ધીયર ક્યુરોસિટી ઇન સ્પાઇટ ઓફ બિંગ ડિસ્કરેજ બાય ધીયર પેરેન્ટ્સ. કેમ કે ઘણી વખત પેરેન્ટ્સ એનો આન્સર નથી આપી શકતા ઘણા પ્રશ્નોના, તો યસ, એટલે આપણો આન્સર એ થશે. એ ઇઝ ધ રાઇટ આન્સર. એકોર્ડિંગ ટુ ધીયર પેસેજ, અને આ પેસેજ પ્રમાણે ધ ચિલ્ડ્રન મેક લાઈફ ડિફિકલ્ટ ફોર ધીયર પેરેન્ટ્સ. એમની જિંદગીને અઘરી બનાવી દે છે બાળકો, એમના માતા પિતાની જિંદગીને અઘરી બનાવી દે છે. કેમ? બાય ધીયર કેર સીઝલેસ ક્યુરોસિટી, એમની અટકાવી ન શકાય, જેને સ્થગિત ન કરી શકાય એવી ક્યુરોસિટીના લીધે. બાય અનસીઝિંગ બોમ્બાર્ડમેન્ટ ઓફ ક્વેશ્ચન, એટલે કે એવા બોમ્બાર્ડમેન્ટ પ્રશ્નોના લીધે. બાય આસ્કિંગ ઇરરેલિવન્ટ ક્વેશ્ચન, બેફાલતુના પ્રશ્ન પૂછીને. બાય પોઝિંગ પ્રોફાઉન્ડ ક્વેશ્ચન, કે એવા પ્રશ્નો પૂછીને કે જેના કોઈ જવાબ નથી. તો જવાબ આવશે આપણો એમની જે સીઝલેસ ક્યુરોસિટી, કેમ કે આખો આપણો જે પેરેગ્રાફ છે તેના પર છે, તો એ તમારો સાચો જવાબ થશે. બાય ધીયર સીઝલેસ ક્યુરોસિટી, આ સાચો જવાબ છે. અઘરામાં અઘરો પેરેગ્રાફ પૂછવો હોય તો આવા પ્રકારનો પૂછી શકે, જે ફિલોસોફી પર આખો ડિપેન્ડેન્ટ હશે. The common people consider some of the questions that the scholars are asked important. The common people consider some of the questions that the scholar ask unimportant. સ્કોલર ઘણા બધા પ્રશ્નો પૂછે છે, જેમાંના જે કોમન લોકો છે, કોમન પીપલ કન્સિડર સમ ઓફ ધ ક્વેશ્ચન્સ ધેટ ધ સ્કોલર આસ્ક અનઇમ્પોર્ટન્ટ, એને અનઇમ્પોર્ટન્ટ સમજે છે. કેમ? તો એઝ દે આર ટુ લેઝી એન્ડ આઇડલ, તેઓ ઘણા આળસુ અને નકામા છે, બેફાલતુ છે. એઝ દે આર ટુ મોડેસ્ટ, તે ઘણા મોડેસ્ટ છે. એઝ ઇટ્સ બિયોન્ડ ધીયર કોમ્પ્રિહેન્સિવ, એમના ગજા બહારની વાત છે, એમના દાયરા બહારની વાત છે. એઝ ઇટ ઇઝ કન્સિડર અ વેસ્ટ ઓફ ટાઈમ, તો જવાબ આવશે ઇટ્સ બિયોન્ડ ધીયર કોમ્પ્રિહેન્શન. ઘણી વખત એવું બને કે હવે સીધી વાત છે કે તમે એવી વસ્તુઓ શોધવા લાગો. ફોર એક્ઝામ્પલ, આપણે જાણીએ છીએ કે અત્યાર સુધી કેન્સરની દવા નથી શોધાઈ. પછી અમુક એવી વસ્તુઓ છે કે જેને આપણે સોલ્વ નથી કરી શકવાના, અથવા તો જેના પ્રશ્નોના જવાબ આપણને મળવાના જ નથી. તો યસ, એવા
તો સ્કોલર્સ ઘણી વખત એવા પ્રશ્ન પૂછતા હોય છે જે કેવા હોય તો કે અનઇમ્પોર્ટન્ટ હોય, જેનું કોઈ ઇમ્પોર્ટન્ટ નથી, તેને પૂછીને પણ કોઈ મતલબ નથી. કેમ? એનું સોલ્યુશન જ નથી. તો દેટ્સ વાય એઝ ઇટ્સ બિયોન્ડ ધીયર કોમ્પ્રિહેન્શન, આ જવાબ આવશે. સી ઇઝ ધ રાઇટ આન્સર. અ હિસ્ટોરિયન રિયલી સ્ટડીઝ ધ પાસ્ટ. હિસ્ટોરિયન ખરેખર પાસ્ટ જે છે ભૂતકાળનો ઇતિહાસ, ભૂતકાળ અથવા તો ભૂતકાળ કેમ ભણતો હોય છે. આ જે ઇતિહાસકાર છે તે ભૂતકાળ ખરેખર કેમ ભણતો હોય છે. ટુ કોમ્પ્રિહેન્ડ ધ પ્રેઝન્ટ એન્ડ ટુ રીકન્સ્ટ્રક્ટ ધ ફ્યુચર, ફરીથી ફ્યુચરને ઘડવા માટે. તો આપણે એક શબ્દ જોઈ ગયા હતા, મોલ્ડ શબ્દ મેં તમને કીધો હતો આગળ પેરેગ્રાફમાં, મોલ્ડ ધ ફ્યુચર. તો એ ફ્યુચરને મોલ્ડ કરવા માટે, તોડવા મરોડવા માટે. સો ડી ઇઝ ધ રાઇટ આન્સર. ડી સાચો જવાબ થશે. એકોર્ડિંગ ટુ ધીયર પેસેજ, પેરેન્ટ્સ ડુ ધેર બેસ્ટ ટુ ડિસ્કરેજ ક્યુરોસિટી ઇન ધીયર ચિલ્ડ્રન. માતા પિતા, આ પેસેજ પ્રમાણે માતા પિતા એમનું બેસ્ટ ટ્રાય કરતા હોય છે બાળકોમાં જે જિજ્ઞાસા છે એને ડિસ્કરેજ કરવા માટે. કેમ કે એમને ખબર છે કે બિકોઝ દે હેવ નો ટાઈમ, એમને સમય નથી. બિકોઝ દે હેવ નો પેશન્સ ટુ આન્સર ધેમ, એમના પાસે પેશન્સ નથી. ના, એવું પણ નથી. બિકોઝ દે ફીલ દેટ ધેર ચિલ્ડ્રન આસ્ક સ્ટુપિડ ક્વેશ્ચન કોન્ટિન્યુઅસલી, એમને એવું લાગે છે એમનો બાળક સ્ટુપિડ ક્વેશ્ચન પૂછે છે. બિકોઝ દે આર અનેબલ ટુ આન્સર ઓલ ધ ક્વેશ્ચન્સ. તો જવાબ આવશે, કેમ કે માતા પિતા એ નો ડાઉટ પહેલી યુનિવર્સિટી છે, પહેલી કોલેજ, પહેલી સ્કૂલ, પહેલી શિક્ષક એ આપણા માતા છે, બરાબર. માતા પિતા, માતા કહી શકો. પણ એમના પાસે બી બધા પ્રશ્નોના જવાબ ના હોય ને, જેની જિજ્ઞાસા તમને જાણવાની હોય. તો એટલે તો પછી આપણે આગળ યુનિવર્સિટીઝને વગેરેમાં જતા હોઈએ છીએ જાણવા માટે, શીખવા માટે. તો દેટ્સ વાય અહીંયા ડી સાચો જવાબ આવશે. બિકોઝ દે આર અનેબલ ટુ આન્સર ઓલ ધ ક્વેશ્ચન્સ, કારણ કે તેઓ બધા પ્રશ્નોના જવાબ આપી શકે તેમ સક્ષમ નથી. સો ડી ઇઝ ધ રાઇટ આન્સર. સેકન્ડ પેરેગ્રાફ જોઈશું. હવે બીજા પેરેગ્રાફ તરફ જઈએ છીએ. હી સો નથિંગ. હવે આ બીજો જે પેરેગ્રાફ છે તેનો હું સાર તમને કહી દઉં છું ફરીથી, જેથી તમને અંદાજ આવી જાય. તમારા માટે આ વસ્તુ હું થોડી ઇઝી કરી આપું છું, જેથી તમને આઈડિયા આવે. આ એક જેલનો સીન છે. જેલની અંદર એક વ્યક્તિ છે જે એક પ્રિઝનમાં, એક સેલમાં બતાવવામાં આવી રહ્યો છે. એક સેલમાં બેઠો છે. તે એ સેલમાંથી એને ભાગી જવું છે, છટકી જવું છે. એ સેલમાંથી એને ભાગવું છે, છટકવું છે. અને તે માટે તે બધા પ્રયત્ન કરતો હોય છે. એક વખત એનાથી જગ જે છે એ જગ તોડી નાખે છે. અને ત્યાર પછી બીજા દિવસે એ જે જગ હોય ને એમના પાસે જે પણ સાધનો પડ્યા હોય, એ જગ તૂટી જાય છે. તો એ નવો જગ આપવા માટે જે જેલર હોય છે ત્યાંનો, જે વોર્ડન પણ તમે કહી શકો, એ વ્યક્તિ એને નવો જગ આપવા માટે આવે છે પાછો. તો એ આના ઉપર આખો પેરેગ્રાફ છે. તો થીમ મેં તમને કહી દીધી છે. હી સો નથિંગ, તેણે કંઈ જ નહોતું જોયું. હી હેડ નો નાઇફ ઓર શાર્પ ઇન્સ્ટ્રુમેન્ટ, તેના પાસે ના ચપ્પુ હતું, ના અન્ય કોઈ ધારદાર સાધન હતું. ધ ગ્રેટિંગ ઓફ ધ વિન્ડો વોઝ ઓફ આયર્ન, એટલે કે જે બારીની આખું કવરિંગ હતું તે લોખંડની હતી. એટલે તમે જેલ જોઈએ છે ને તે પ્રમાણે. એન્ડ હી હેડ ટુ ઓફન અસ્યોર્ડ હિમસેલ્ફ ઓફ ઇટ્સ સોલિડિટી, અને ઘણી વખત એણે એ અસ્યોર કરી ચૂક્યો છે આની સોલિડિટી, એટલે કે આમ પકડીને ખેંચી જોઈ હશે, ઘણી વખત ચેક કરી જોઈ હશે કે આ વળી જાય છે, તૂટે છે, નીકળી જાય છે, વગેરે વગેરે. હિઝ ફર્નિચર કન્સિસ્ટેડ ઓફ, એના ફર્નિચરમાં, ઘર વખરીમાં, એટલે કે રાચ રચીલું, એના આજુબાજુ જે સાધનો હતા એમાં કઈ વસ્તુ હતી. ઓફ અ બેડ, એક બેડ હતું. અ ચેર, એક ખુરશી હતી. અ ટેબલ, એક ટેબલ હતું. અ પેલ, એક ડોલ હતી. પેલનો મતલબ ડોલ થાય છે, આ PAIL છે ને તે. એન્ડ અ જગ, એક જગ હતું. ધ બેડ હેડ આયર્ન ક્લેમ્પ્સ, એટલે કે જે બેડ છે એને એક ક્લેમ્પ હતા. ક્લેમ્પ એટલે દિવાલમાં છે ને, દિવાલમાં જેલના જે પલંગ હોય છે ને એવા હોય છે જેલના બેડ. આમ દિવાલ ઉપર ધસેલા હોય, જેમ આપણે ટ્રેનમાં બેસીએ છીએ ને, તો ટ્રેનમાં તમે જોયા હશે. એટલે તો એ આમ ડબ્બામાં અટેચ હોય છે દિવાલ, આમ વર્ટિકલી અટેચ હોય છે, લાગેલા હોય છે ત્યાં ક્લેમ્પમાં. તો યસ, આવું જ એક બેડ છે. ધ બેડ હેડ આયર્ન ક્લેમ્પ્સ એન્ડ બટ they were screwed to the wall and it would have required a screwdriver to take them off. એટલે એને કાઢવા માટે સ્ક્રૂડ્રાઈવરની જરૂર પડશે. ડેન્ટિસ્ટ, આ ડેન્ટિસ્ટ નથી, આ ડન્ટેસ બી વાંચી શકો, ડેન્ટિસ્ટ પણ વાંચી શકો. આ હેલો ડેન્ટિસ્ટ નથી, નામ છે વ્યક્તિનું. ડેન્ટિસ્ટ had but one resource, which was to break the jug and with of the sharp fragments attack the wall. He left the jug fall on the floor and it broke in pieces. એને શાર્પ ફ્રેગમેન્ટ્સ જોઈતા હતા, ટુકડા જોઈતા હતા. એને શાર્પ વસ્તુ જોઈએ કે જેથી એ શું કરી શકે, જેથી એ દિવાલ જે છે એને ખોદી શકે, બરાબર. એને અટેક ધ વોલ છે ને, ફ્રેગમેન્ટ્સ અટેક ધ વોલ, એટલે એને ભાગવું છે જેલમાંથી. તો એને નુકીલા પદાર્થ જોઈએ છે, ધારદાર પદાર્થો જોઈએ છે. અમુક એને ભેગા કર્યા છે, પણ એ એટલો લાંબો સમય ચાલે એવા છે નહીં, એટલે ધારદાર પદાર્થો ભેગા કરી રહ્યો છે.
એટલે એને પછી જગમાંથી જે જગના ટુકડા થઈ જાય ને એમાંથી પણ ધારદાર પદાર્થ બની શકે, જેમ કે કાચ તમે તોડી નાખો તો એ પણ ધારદાર બની શકે. He left the jug fall on the floor and it broke in pieces. એ તૂટી ગયું ટુકડાઓમાં. He concealed 2 or 3 all the sharpest fragments in his bed. એણે 2 કે 3 જે શાર્પેસ્ટ ફ્રેગમેન્ટ્સ છે એના જે ટુકડાઓ છે તે સંતાડી દીધા હતા પોતાના પલંગમાં. લીવિંગ ધ રેસ્ટ ઓન ધ ફ્લોર, એટલે કે બાકીના હિસ્સા જે છે એને જમીન પર, ફ્લોર ઉપર, ફર્શ પર છોડી દીધા. ધ બ્રેકિંગ ઓફ ધ જગ વોઝ ટુ નેચરલ એન્ડ ઇન્સિડન્ટ ટુ એક્સાઇટ સસ્પિશન. આ સામાન્ય બાબત હતી, ખબર જ હતી કે ભાઈ ધારો કે આ જે જગ તૂટશે અને એનો જે અવાજ આવશે તે સામાન્ય રીતે શું કરશે તો કે એક સસ્પિશિયન પેદા કરશે, એક સંદેહ પેદા કરશે, બરાબર, ચોક્કસથી એક સંદેહ પેદા કરશે. એન્ડ નેક્સ્ટ મોર્નિંગ જેલર, આને જેલર વંચાય છે, બરાબર, ગાવલર ના વાંચતા જેલર કહેવાશે. જેલર વેન્ટ ગ્રમ્બલિંગ ટુ ફેચ અનધર. અને જેલર ગયો બીજે દિવસે આમ બબડતો. ગ્રમ્બલિંગનો મતલબ થાય છે બબડવું. બબડતો ગયો એક નવું શું લેવા માટે, એક નવું જગ લેવા માટે નીકળ્યા. વિધાઉટ ગિવિંગ હિમસેલ્ફ ધ ટ્રબલ ટુ રિમૂવ ધ ફ્રેગમેન્ટ્સ, એટલે કે એણે પેલા જે જૂના ટુકડાઓ હતા ને એ કાઢ્યા નહીં, એ રહેવા દીધા. તો શું હશે તો ભાઈ આ આળસુ હશે જે આવ્યો છે જેલર. એને શું કર્યું, એ આવ્યો બીજે દિવસે બબડતો. નેક્સ્ટ મોર્નિંગ અહીંયા લખેલું છે, તમે જોશો ધ્યાનથી તો અહીંયા લખેલું છે નેક્સ્ટ મોર્નિંગ જેલર આવે છે અને નવો જગ બબડતો લેતો આવે છે, કેમ કે નવો જગ તો આપવો પડે ને. ડેન્ટિસ્ટ હર્ડ હિમસેલ્ફ ટ્રબલ ટુ રિમૂવ ધ ફ્રેગમેન્ટ, એટલે બીજા ટુકડા ઉઠાવતો નથી. ડેન્ટિસ્ટ હર્ડ જોયફુલી ધ કી ગ્રેટ ઇન ધ લોક એઝ ગાર્ડ ડિપાર્ટેડ. એણે શું સાંભળ્યું, ધ કી ગ્રેટ ઇન ધ લોક. એણે ચાવી જે છે ને, ચાવી લોકમાં ભરાવતી આમ, અને ચાવી ભરાઈને આપણે જેમ આમ કાઢીએ ને એને ગ્રેટ કરવું કહેવાય, આમ લોક કરી નાખવું ટૂંકમાં. એઝ ગાર્ડ ડિપાર્ટેડ, એટલે કે ગાર્ડ ત્યાંથી જતો રહ્યો, પલાયન થઈ ગયો. બસ આટલું એક ઇન્સિડન્ટ તમને આપેલું છે, આના પરથી આપણે જવાબ આપવાના છે. ડેન્ટિસ્ટ વોઝ ઇન, શામાં છે, હોસ્ટેલમાં છે, ડાઇનિંગ રૂમમાં છે, આર્મી બેરેકમાં છે કે પ્રિઝનમાં છે? તો આ જેલમાં છે ભાઈ, ખબર પડી જાય તમને ઇઝીલી, કેમ કે ત્યાંથી ભાગવાની કોશિશ કરે છે. ડેન્ટિસ્ટ હર્ડ ધ કી ગ્રેટ ઇન ધ લોક વેન, એણે શું ક્યારે સાંભળ્યું હતું? સેલ ડોર વોઝ શટ, જ્યારે જેલનો દરવાજો બંધ થયો. ના, જેલનો દરવાજો બંધ નહોતો થયો. સેલ ડોર વોઝ ઓપન, દરવાજો ઓપન થયો હતો ત્યારે. સ્ટોરરૂમ વોઝ ઓપન કે સ્ટોરરૂમ વોઝ શટ? તો સ્ટોરરૂમ બંધ થયું હતું. કેમ? તો કે એલો જગ ક્યાંથી લાવ્યો હશે? સ્ટોરરૂમમાંથી લાવ્યો હશે ને, તો સ્ટોરરૂમ બંધ થયું છે. એ એના જેલમાં નહોતો આવ્યો, એને તો જગ એને પકડાઈ દીધો હતો સ્ટોરરૂમમાંથી. તો એ સ્ટોરરૂમ વોઝ શટ, જ્યારે સ્ટોરરૂમ બંધ થયું હતું. ધ ગાર્ડ લેફ્ટ ધ ફ્રેગમેન્ટ્સ, ગાર્ડે શું કર્યા હતા? ફ્રેગમેન્ટ્સ એટલે જ્યારે ટુકડા જે છે તે છોડી દીધા હતા. જે ગાર્ડ આવ્યો હતો ને જેલર, એની વાત કરી છે. કેમ છોડી દીધા? બીકોઝ હી ડિડન્ટ નોટિસ ધેમ, એને જોયા નહોતા. વિશ ટુ પનિશ ડેન્ટિસ્ટ, એને પનિશ કરવા માટે, કે ભાઈ વોઝ ટુ લેઝી ટુ બોધર, એ એટલો આળસુ હતો કે એને ધ્યાન આપ્યું નહીં. બોધર એટલે ચિંતા ન કરવી. વોન્ટેડ ડેન્ટિસ્ટ ટુ ક્લીન અપ, એને સાફ કરાવવા માંગતો હતો. તો જવાબ આવશે વોઝ ટુ લેઝી ટુ બોધર, એને કોઈ પડેલી નહીં હતી. ડેન્ટિસ્ટ પ્રોબેબલી બ્રોક ધ જગ, એણે ચોક્કસથી જગ તોડી નાખ્યો હતો, કેમ કે એને ખબર, એણે ક્યારે તોડ્યો હશે એ સમય પૂછ્યો હતો તમને. એક્ઝેક્ટલી 3 PM, બપોરે 3 વાગે, આફ્ટર બ્રેકફાસ્ટ, ડ્યુરિંગ ધ નાઇટ અને ઇન ધ મોર્નિંગ. તો સવારે નહોતો તોડ્યો, સવારે તો એલો આવ્યો હતો જગ લઈને બબડતા. ડ્યુરિંગ ધ નાઇટ, રાત્રે તોડ્યો હશે. તો ડ્યુરિંગ ધ નાઇટ ઇઝ ધ રાઇટ આન્સર. ઘણી વખત છે ને થોડા આમ કહી શકાય કે બ્રેની ક્વેશ્ચન પૂછે છે, વિટી ક્વેશ્ચન હોય છે. ડેન્ટિસ્ટ વોઝ પ્લાનિંગ ટુ કાર્વ હિઝ નેમ, એને નામ પોતાનું કુરતવું હતું, દિવાલ પર નામ લખવાનું હતું પોતાનું, કે ભાઈ પેલું અંત હી આરંભ હે એવું લખવા માંગતો હતો. ના, મેક હિઝ એસ્કેપ, છૂટવા માંગતો હતો, પોતાનો ભાગવાનો રસ્તો શોધતો હતો. ટીઝ ધ ગાર્ડને હેરાન કરવા માંગતો હતો. કોલ ફોર બ્રેકફાસ્ટ, કે બ્રેકફાસ્ટ મંગાવવા માંગતો હતો. તો જવાબ આવશે મેક હિઝ એસ્કેપ, એ ત્યાંથી છટકવા માંગતો હતો. સો બી ઇઝ ધ રાઇટ આન્સર. ચાલો, સો યસ, ફરીથી એક વખત તમને જણાવી દઉં કે GSSSB નું AAE-192 નું રામબાણ ઇલાજ આપણે ઓલરેડી શરૂ કરેલું છે. તમે જોતા હશો આપણી એક સાંજની સિરીઝ પણ ચાલતી હોય છે, ચણતર અને ઘડતર સિરીઝ. તો એની અંદર પણ યસ, આપણી વેબસંકુલ એન્જિનિયરિંગની જે સિવિલ એન્જિનિયરિંગ જે ટીમ છે તે આપને બહુ સારું કોન્ટેન્ટ પીરસે છે, જેની અંદર તમને તમારા નોન ટેક અને જેટલા પણ ટેકનિકલ સબ્જેક્ટ છે એ બંને પીરસવામાં આવતા હોય છે. પછી આપણે ટૂંક સમય પહેલાં ઓફલાઈન બેચ પણ મોર્નિંગની શરૂ કરી હતી. ટૂંકમાં આપણે જોવા જઈએ જે માટે વેબસંકુલ ઓળખાતું છે, જે માટે વેબસંકુલ વખણાય છે, તો વેબસંકુલ સિવિલ એન્જિનિયરિંગના ક્ષેત્રમાં પણ એટલું જ વિદ્યાર્થીઓને ડિલિવર કરી રહ્યું છે. તમે જો અમારી ટેલિગ્રામ ચેનલ નથી જોઈન કરી તો એ ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જતો, ત્યાંથી પણ તમને ઘણું બધું કોન્ટેન્ટ મળવા પાત્ર રહેશે. એપ્લિકેશનમાં જઈને ચેક કરી લેજો, ત્યાં પણ આપણા જે મોક ટેસ્ટ વગેરે છે, ફૂલ મોક ટેસ્ટ એ મુકાઈ ગયા છે, એ તમને નજીવા દરે ત્યાંથી મળવા પાત્ર
રહેશે. આવનારી બેચીસ પણ આપણે ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છે, એની પણ જાહેરાત મેં તમને ઓલરેડી કરી છે. આગળ પણ એકવાર જાહેરાત હું તમને કરવાનો છું. ચલો જોઈશું આપણે નેક્સ્ટ પેરેગ્રાફ. ત્રીજો પેરેગ્રાફ હવે આપણે જોવાના છે. ધ ગ્રેટેસ્ટ થિંગ this age can be proud of is the birth of man in the consequences of man. આ જે સદીના માણસો છે ને એમને સૌથી વધારે ગર્વશાળી બાબત પર થવો જોઈએ. તો ભાઈ આપણે માણસમાંથી માણસ જન્મે છે તે. In his drunken orgies of power and national pride, man may float and jeer at it. એટલે કહેવાય ને માણસ જે છે તે સત્તાની ભૂખમાં, સત્તાની આડમાં આમ આમ એટલું કહેવાય ને નંગા નાચ કરના નથી કહેતા આપણે. ઓર્ગીનો મતલબ નંગા નાચ કરના થાય છે કે આમ તાંડવ કરી રહ્યો છે. એને એવું લાગે છે અહમ બ્રહ્માસ્મિ એમ. એટલે આ પણ ફિલોસોફી પર બેઝડ આખો પેરેગ્રાફ છે. સંદેહ છે એને. નેશનલ પ્રાઇડ મેન મે ફ્લોટ એન્ડ jeer at it. When organized national selfishness, racial antipathy and commercial self-seeking, બધી બાબતોમાં આપણે જોઈ રહ્યા છે કે ભાઈ મારું શું છે આમાં એમ. આપણે નેશનલિઝમ પણ દર્શાવીએ છીએ, પણ કેવું છે સેલ્ફિશનેસ વાળું છે, એટલે કે એમાં પણ સ્વાર્થીપણું છે ક્યાંક ને ક્યાંક. being to display their ugly deformalities, એટલે ભૌતિક કહેવાય ને, બધું ભૌતિક થઈ ગયું છે આમ. બધાને દેખાવ કરવો છે. in all their nakedness, એમની જે બધી નગ્નતાઓમાં એ આ deformalities દર્શાવે છે. then comes the time for man to know that is his salvation is not in political organization. એમની જે મોક્ષ છે, સાલ્વેશન એટલે મોક્ષ, એમનો મોક્ષ આ નોટ ઇન પોલિટિકલ ઓર્ગેનાઇઝેશન, આ પોલિટિકલ ઓર્ગેનાઇઝેશનમાં નથી, અને એક્સટેન્ડેડ ટ્રેડ રિલેશન્સ અને પોતાના વેપારો વધારવામાં નથી. એટલે કે સાચો મોક્ષ એ પોલિટિકલ ઓર્ગેનાઇઝેશનમાં આમ દેખાડા કરવા કે પોતાના સંબંધો વિકસાવવા, વેપારી સંબંધો વિકસાવવા એમાં નથી. નોટ ઇન એની મેકેનિકલ રીઅરેન્જમેન્ટ, કોઈ મેકેનિકલ રીઅરેન્જમેન્ટ ઓફ સોશિયલ સિસ્ટમ નથી કે ભાઈ આપણે કોઈ સામાજિક પ્રથાઓને વગેરેને સુધારી દઈએ. બટ ઇન અ ડીપર ટ્રાન્સફોર્મેશન ઓફ લાઈફ, પરંતુ આપણા જિંદગીના ડીપર ટ્રાન્સફોર્મેશનમાં છે. ઇન શોર્ટ આ સ્પિરિચ્યુઆલિટીની વાત કરે છે કે માણસ જે છે તે બધી જ રીતે હવે દેખાડો કરી રહ્યો છે. એ કોઈના બેસણા હોય કે કોઈ પણ પ્રસંગ હોય, હવે દેખાદેખી થઈ ગઈ છે. પોલિટિકલ પાર્ટીનું કોઈ ફંક્શન હોય થી માંડીને આપણા જેટલા પણ વાર તહેવારો વગેરે છે, ફક્ત ને ફક્ત દેખાડો. તો યસ, આ દેખાડાના ઉપર છે કે ભાઈ માનવી જે છે તે પોતાને અહમ બ્રહ્માસ્મિ સમજવા લાગ્યો છે. નો ડાઉટ એનામાં ગુણ છે, ભગવાનના ગુણ છે. શા માટે ગુણ છે? કેમ કે માનવમાંથી માનવ પેદા કરી શકે છે. આપણે જાણીએ છીએ કે યસ, મનુષ્ય પોતાને જાતમાંથી પોતાને પેદા કરી શકતો હોય છે. પર એ ભૂલી જાય છે કે ભગવાને એને શા માટે બનાવ્યો છે. ઇન ધ liberation of consequences in love, in the realization of God in man. એટલે કે આપણે એવું ભૂલવું ન જોઈએ કે આપણા દરેકમાં એક ભગવાન છે, કે ઈશ્વર છે. પર આપણે બસ ત્યાં સુધી જ, પર આપણે છે ને એ બાબતને, આપણા બધામાં ભગવાન છે તો ભગવાન છે તેની રિસ્પેક્ટ કરવી જોઈએ, એમનું સન્માન કરવું જોઈએ, સ્પિરિચ્યુઅલિટી તરફ જવું જોઈએ. આપણે જાણી ગયા છે કે આપણામાં ભગવાન છે તો કઈ રીતે છે, તો કે આપણે મનુષ્યને જન્મ આપી શકે, બસ એટલા પૂરતું જ રાખ્યું છે. અને પછી તો કે પછી એ જ વ્યક્તિ જ્યારે મોટો થાય ત્યારે એકબીજાને ગાળો આપતો હોય, એકબીજા પર ચીડતો હોય, એકબીજા પર ઈર્ષા રાખતો હોય. તો ટૂંકમાં બે ફિલોસોફી આમ તમને આમાં જોવા મળશે, અલગ અલગ પ્રકારની. આગળ જોઈશું. ઇન ધીસ પેસેજ ધ ફ્રેઝ ગોડ ઇન મેન ઇમ્પ્લાઇઝ, ગોડ ઇન મેન એટલે શું? મનુષ્યમાં ભગવાન છે એ શાને લાગુ પડે છે? ગોડ હેવિંગ અઝ્યુમ ધ શેપ ઓફ મેન, નાઇધર ફુલ્લી ગોડલી નોટ ફુલ્લી હ્યુમન, મેન બીંગ ટ્રાન્સફોર્મ ઇન્ટુ ગોડ, અને ધ ડિવાઇન ક્વોલિટીઝ ઇન મેન. તો યસ, આપણામાં ક્વોલિટીઝ જોવા મળે છે, ડિવાઇન ક્વોલિટીઝ આપણામાં બી જોવા મળે છે. કઈ ક્વોલિટી છે આપણામાં? તો કે જેમ ભગવાનમાં એક ક્વોલિટી છે. કઈ ક્વોલિટી છે ભગવાનમાં? તો કે ભગવાન રચયતા છે. તો મનુષ્ય બી તો રચયતા થાય છે. કેમ? તો કે મનુષ્ય પોતાનામાંથી એક દેહ છૂટો કરવાની ક્ષમતા ધરાવે છે, એટલે એક અન્ય મનુષ્યની રચના કરે છે. આપણે નથી કહેતા મનુષ્યને કોણે બનાવ્યો? તો કે ઈશ્વરે. પણ જો અત્યારના તબક્કે વાત કરીએ તો મનુષ્યને કોણ બનાવે છે? તો કે એક મનુષ્ય બીજા મનુષ્યને બનાવે છે. તો અલ્ટિમેટલી મનુષ્ય કોણ થયો? ડિવાઇન ક્વોલિટીઝ ધરાવતો ભગવાન થયો કે નહીં? તો યસ, ધેટ્સ વાય ધ ડિવાઇન ક્વોલિટીઝ ઇન મેન, એ જવાબ આવશે આપણો. ધ ઓથર યુઝિસ ધ એક્સપ્રેશન અગલી ડિસફોર્માલિટીઝનો મતલબ, એટલે કે આ જે બેતુકી, હાવ ખરાબ, કદરૂપી જે ડીફોર્માલિટીઝ છે, જે ડીફોર્માલિટીઝ ખરેખર જરૂરી નથી એવી,
જે ડી ફોર્માલિટીઝ આપણે કરતા હોઈએ છીએ તે. ટુ શો હિઝ ઇનડિગ્નેશન, તે ઇનડિગ્નેશન દર્શાવે છે પોતાનું. શામાં? પોલિટિકલ ઓર્ગેનાઇઝેશન, ધ લિબરેશન ઓફ હ્યુમન કોન્સિક્વન્સીસ, સેલ્ફિશનેસ એન્ડ મટીરિયલિઝમ ઓફ ધ પીપલ, લોકોનું સ્વાર્થીપણું અને જે ભૌતિક બાબતો પ્રત્યે એમનો જે લગાવ છે તે. ધ ડ્રંકન ઓર્જીસ ઓફ પાવર, એટલે કે સત્તામાં આમ કહી શકાય કે સત્તાના નશામાં ચૂર હોય તેવા લોકોની શક્તિ એમ. તો જવાબ આવશે આપણો સેલ્ફિશનેસ એન્ડ મટીરિયલિઝમ, લોકોમાં જે સેલ્ફિશનેસ છે, મટીરિયલિઝમ છે તે બાબત દર્શાવે છે. અગલી ડિસફોર્માલિટીઝ. એકોર્ડિંગ ટુ ધ ઓથર, સાલ્વેશન ઓફ હ્યુમન બીંગ્સ લાઇસ ઇન હ્યુમન બીંગ્સ લાઇસ ઇન ધ સાલ્વેશન, મુક્તિ શામાં છે? એક્સટેન્ડેડ ટ્રેડ રિલેશન, વ્યાપારી સંબંધો વિકસાવવામાં? ના. સ્પિરિચ્યુઅલ ટ્રાન્સફોર્મેશન ઓફ લાઈફ, એક આ મેં તમને ઓપ્શન કીધો હતો. ઓર્જી ઓફ નેશનલ પ્રાઇડ, જે આપણી રાષ્ટ્રીય ગૌરવ છે, ગર્વ, આપણે જે રાષ્ટ્રીય ગર્વ લેતા હોઈએ છીએ પણ બનાવટી, એ છે કે હોલ હાર્ટેડ પાર્ટિસિપેટેડ ઇન પોલિટિકલ ઓર્ગેનાઇઝેશન, આપણે જે પોલિટિકલ ઓર્ગેનાઇઝેશનમાં પાર્ટિસિપેટ કરીએ છીએ તે છે. તો જવાબ આવશે આપણો ખરી મુક્તિ એ સ્પિરિચ્યુઅલ ટ્રાન્સફોર્મેશન ઓફ લાઈફમાં છે. સો બી ઇઝ ધ રાઈટ આન્સર. ઇન ધ ફ્રેઝ ધ બર્થ ઓફ અ મેન ઇન ધ કોન્સિક્વન્સીસ ઓફ મેન, AMN સ્ટેન્ડ્સ ફોર, એટલે કે આ જે ઉપરનું જે વાક્ય છે AMN એટલે એજન્ટ થાય, એટલે ઉપરોક્ત વાક્ય, ઉપરોક્ત એમ, એનો મતલબ ઉપરોક્ત થાય છે. સ્ટેન્ડ્સ ફોર, આ લાઈન શાના માટે છે? પાવર એન્ડ એરોગન્સ દર્શાવે છે. ઈગો સેન્ટ્રિસિટી દર્શાવે છે કે ભાઈ બધું ઈગો સેન્ટ્રિક છે. નોબલ હ્યુમન ક્વોલિટીઝ દર્શાવે છે, લોકોની નોબલ આદર્શ, જે માનવતા ગુણવત્તા દર્શાવે છે. કે એન આઈડિયલિસ્ટિક નોશન ઓફ ધ હ્યુમન સેલ્ફ દર્શાવે છે. તો જવાબ આવશે આદર્શપણું, જેને આદર્શપણું કહેવાય છે. એન આઈડિયાલિસ્ટિક નોશન ઓફ ધ હ્યુમન સેલ્ફ, મનુષ્યને પોતાને એવું લાગે છે કે ભાઈ અમે અમારી જ રચના જાતે કરીએ છીએ. એ ભૂલી ગયો છે કે ભાઈ આપણામાં ભગવાન છે, પણ આપણા બધાને બનાવ્યા છે ભગવાને. તો આપણે એ ભૂલવું ના જોઈએ કે આપણાને જે ડિવાઇન પાવર મળેલા છે એ કોઈકના પાસેથી મળેલા છે. નો ડાઉટ ડિવાઇન પાવર ધરાવીએ છીએ, પણ એ સેલ્ફ મેડ નથી, પોતાના નથી, બરાબર. એ તો કોઈએ આપેલા છે, ઈશ્વરીય શક્તિ આપેલા છે કે જેના થકી આપણે મનુષ્યમાંથી મનુષ્ય પેદા કરી શકીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન જોઈશું. પીપલ જીર એનો મતલબ થાય છે ઉત્સાહ મનાવે છે. એટ ધ બર્થ ઓફ મેન ઇન ધ હ્યુમન કોન્સિક્વન્સીસ, વેન ધે begin to think of themselves as God, become power hungry, restructure the social system, become mentally deranged. તો બહુ સારી રીતે જવાબ આપણને ખબર છે કે લોકો હવે પાવર હંગ્રી થઈ ગયા છે. બર્થ ઓફ મેન ઇન ધ હ્યુમન કોન્સિક્વન્સીસ, તે એવું સમજે છે, માનવતાના સંદર્ભમાં એ એવું સમજતા હોય છે કે માણસનો જે જન્મ છે એમાં જે ઉત્સાહ મનાવે છે લોકો, તો એવું સમજે છે કે જો હજી પણ મનુષ્ય, માનવતા જે છે એની જીત થઈ છે, મનુષ્ય હજી પણ એટલો શક્તિશાળી છે, એ મનુષ્ય પોતે જે છે આ સૃષ્ટિને હજી કોન્ટિન્યુ ચલાવી રહ્યો છે, પોતાનામાંથી અન્ય દેહ છૂટો કરી રહ્યો છે. સો દેટ્સ વાય બી જવાબ આવશે તમારો, પાવર હંગ્રી છે માણસ. નેક્સ્ટ જોઈશું, ચોથો પેરેગ્રાફ જોઈશું. હવે આપણે મોડર્ન ઇકોનોમિક પર છે, અને કે કહી શકાય કે આનું પણ તમને હું બ્રીફ ઇન્ટ્રો જો કરાવું તો આ બે જુદી જુદી ઇકોનોમિક થિયરીઝ પર બેઝડ આખો પેરેગ્રાફ છે. તો ફટાફટ જોઈએ આપણે શું કહેવા માંગે છે. મોડર્ન ઇકોનોમિક્સ ડઝ નોટ ડિફરન્શિએટ બિટવીન રિન્યુએબલ એન્ડ નોન રિન્યુએબલ મટીરિયલ્સ. જે મોડર્ન ઇકોનોમિક્સ છે, અદ્યતન અર્થશાસ્ત્ર જેને કહી શકાય, અર્થતંત્ર કે અર્થશાસ્ત્ર. ઇકોનોમિક્સ કીધું છે એટલે અર્થતંત્રની વાત કરી છે. ડઝ નોટ ડિફરન્શિએટ નથી કરી શકતી બિટવીન રિન્યુએબલ એન્ડ નોન રિન્યુએબલ. રિન્યુએબલ એટલે જે પુનઃપ્રાપ્ય છે, અને બીજા છે નોન રિન્યુએબલ, જે પુનઃપ્રાપ્ય નથી, મટીરિયલ્સ. એઝ ઇટ્સ મેથડ ઇઝ ટુ બી મેઝર્ડ એવરીથિંગ બાય મીન્સ ઓફ અ મની પ્રાઇસ. કેમ કે એ બધું હવે મની પ્રાઇઝમાં કન્સિડર કરે છે. મની પ્રાઇઝમાં એટલે કે રૂપિયામાં, નાણાંમાં કન્સિડર કરે છે. કેમ કે અત્યારે જે પણ વસ્તુ છે, ક્રૂડ ઓઇલ છે કે સોલાર એનર્જી કે તમે ઇલેક્ટ્રિસિટી લઈ લો કે ગમે તે જેટલા પણ એનર્જીના સોર્सेस વગેરે છે, એ બધા આપણે પૈસામાં માપીએ છીએ, મનીમાં મેઝર કરીએ છીએ. તેથી ટેકિંગ વેરિયસ અલ્ટરનેટિવ્સ ફ્યુલ્સ લાઇક કોલ, ઓઇલ, wood or water power, the only difference between them recognized by modern economy is the relative cost per equivalent unit. એટલે કે આપણે જેટલા પણ કોલ છે, કોલસો છે, ઓઇલ છે, વુડ છે, વોટર પાવર છે, આ બધાના, એટલે કે જેને આપણે હાઇડ્રો પાવર પણ કહીએ છીએ,
આ બધા વચ્ચે જે ડિફરન્ટ છે એ લોકો કઈ રીતે કેલ્ક્યુલેટ કરે છે તો એમના રિલેટિવ કોસ્ટ પર ઇક્વિવેલન્ટ યુનિટ, એટલે કે ભાઈ આ કેટલા યુનિટનું દીઠ પડશે, આ કેટલા યુનિટ દીઠ પડશે. રિલેટિવ એટલે દરેકનું સાપેક્ષ અલગ અલગ. ધ ચીપેસ્ટ ઇઝ ધ ઓટોમેટિકલી ધ વન ટુ બી પ્રિફર્ડ, અને સૌથી જે સસ્તું હશે એને જ આપણે લોકો પ્રિફર કરશું. એસ ટુ ડુ અધરવાઇઝ વુડ બી ઇરરેશનલ એન્ડ અનઇકોનોમિક, અને જે એસ ટુ ડુ અધરવાઇઝ વુડ બી ઇરરેશનલ એન્ડ અનઇકોનોમિક, અને જો આવું ન કરીએ તો કે ઇરરેશનલ છે ને અનઇકોનોમિક છે. ફ્રોમ અ બુદ્ધિસ્ટ પોઈન્ટ ઓફ વ્યૂ ઓફકોર્સ ધીસ વિલ નોટ ડુ, અને બુદ્ધિસ્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જે છે તે આવું નથી કરતું. The essential difference between non-renewable fuels like coal and oil on the one hand, એટલે કે એ non-renewable પુનઃ ન પ્રાપ્ય, કેમ કે કોલસોની એક લિમિટેશન છે. આપણા પૃથ્વી પર કોલસો લિમિટેડ માત્રામાં છે, ઓઇલ પણ લિમિટેડ માત્રામાં છે, એટલે નોન રિન્યુએબલ છે ઓન ધ વન હેન્ડ, એન્ડ ધ રિન્યુએબલ ફ્યુલ્સ લાઇક વુડ એન્ડ વોટર પાવર ઓન ધ અધર, એટલે કે વોટર પાવર, હાઇડ્રો પાવર અને જે વુડ છે લાકડું ઓન ધ અધર કેન નોટ બી સિમ્પલી ઓવરલુકડ. એટલે બંનેને તમે અલગ અલગ ડિફરન્શિએટ ના કરી શકો. નોન રિન્યુએબલ ગુડ્સ મસ્ટ બી યુઝડ ઓનલી ઇફ દે આર ઇનડિસ્પેન્સેબલ. એનો મતલબ થાય છે કે ઇનએવિટેબલ સિચ્યુએશન હોય, અનિવાર્ય હોય, નિવારી ન શકાય એવી હોય ઘટના કે જ્યારે અત્યંત જરૂરિયાત હોય ત્યારે જ કે તમારે આ સોર્સિસ વાપરવા જોઈએ. એન્ડ ધેન ઓનલી વિથ ધ ગ્રેટેસ્ટ કેર એન્ડ હાઈએસ્ટ કન્સર્ન ફોર કન્ઝર્વેશન, અને એને બહુ કાળજીપૂર્વક, બહુ જાળવીને વાપરવા જોઈએ. ટુ યુઝ ધેમ કેરલેસલી, પરંતુ મનુષ્ય શું કરે છે તો ટુ યુઝ ધેમ કેરલેસલી એન્ડ એક્સ્ટ્રાવેગન્ટલી, એટલે કે એને બહુ અત્યંત આમ કહેવાય ને કે યુઝલેસ રીતે, કેરલેસલી, બેદરકારીથી, બેકાળજીથી, આમ જેમ બને એમ વાપરે છે, ઇઝ એન એક્ટ ઓફ વાયલન્સ, એને હિંસા ગણે છે. તો યસ, બુદ્ધિસ્ટ થિયરી છે ને વેડફવું, વેસ્ટ કરવું અથવા તો બેફામ રીતે વાપરવું, બેકાળજી રાખવી, એને હિંસા ગણે છે. એન્ડ વાઇલ કમ્પ્લીટ નોન વાયલન્સ મે નોટ બી પોસિબલ ઓન અર્થ, એટલે જેના લીધે જ કમ્પ્લીટ, સંપૂર્ણ નોન વાયલન્સ આ પૃથ્વી પર શક્ય નથી. ઇટ ઇઝ નન ધ લેસ ધ ડ્યુટી ઓફ મેન ટુ એમ ધ ડીલ ઓફ નોન વાયલન્સ ઇન ઓલ હી ડઝ. એટલે આ મનુષ્યની ડ્યુટી છે કે આ બધી બાબતો એને ધ્યાન રાખવી કે શક્ય એટલું ઓછી હિંસા કરવી. From which of the following statement may be assumed to be false from the information in the passage? કઈ ખોટી છે તમારે શોધવાનું છે, આમાંથી કયા કયા વાક્ય ખોટા છે. તો યસ, આ ટફ ક્વેશ્ચન કહી શકાય. ધ રાઇટર ફાઇન્ડ્સ ધ એટીટ્યુડ ઓફ મોડર્ન ઇકોનોમિક્સ ટુવર્ડ્સ નેચરલ રિસોર્સિસ ટુ બી અનઇકોનોમિક. નેચરલ રિસોર્સિસને એ લોકો અનઇકોનોમિક ગણે છે, તો કે ના, નેચરલ રિસોર્સિસને તો ઇકોનોમિક ગણે છે, કે પ્રાઇસમાં મેજર કરે છે, એટલે આ ખોટું વાક્ય થયું, આ ખોટું સ્ટેટમેન્ટ થાય છે. બુદ્ધિસ્ટ ઇકોનોમિક આર ઇન ડિફરન્સ ટુ કોસ્ટ ઓફ ફ્યુલ્સ, તે કોસ્ટ ઓફ ફ્યુલને ડિફરન્ટ કરે છે, કોસ્ટ ઓફ ફ્યુલ્સ જે છે એને એનું ડિફરન્સ કરે છે, તો કે ના, એ બી ખોટું છે, નથી કરતું. ટુ યુઝ ઓઇલ ઓન નોન એસેન્શિયલ ઇઝ કોન્ટ્રરી ટુ ધ બુદ્ધિસ્ટ ઇકોનોમિક ફિલોસોફી. ટુ યુઝ ઓઇલ ઓન નોન એસેન્શિયલ, એટલે કે બિનજરૂરી રીતે ઓઇલનો ઉપયોગ કરવો, તે કોન્ટ્રરી છે, તે વિરોધી છે બુદ્ધિસ્ટ ઇકોનોમીના ફિલોસોફીથી. એટલે ટુ યુઝ ઓઇલ ઓન નોન એસેન્શિયલ ઇઝ કોન્ટ્રરી ટુ ધ બુદ્ધિસ્ટ ઇકોનોમિક ફિલોસોફી. જરૂર ના હોય ત્યાં ઓઇલનો, એટલે કે તેલનો ઉપયોગ કરવો, તે વિરોધી કહેવાય છે બુદ્ધિસ્ટ ઇકોનોમીના. એટલે બુદ્ધિસ્ટ ઇકોનોમિક ફિલોસોફી એવું કહેતી હશે કે તમે ઓઇલનો ઉપયોગ નોન એસેન્શિયલી કરો. ના, તો આ વિધાન જે છે જોવા જઈએ તો આ પણ સ્ટેટમેન્ટ, આ સ્ટેટમેન્ટ એમ જોવા જઈએ તો સાચું નથી, તો યસ, ખોટું નથી, તો દેટ્સ વાય સાચું થઈ શકે એમ થશે, એટલે ત્રીજું ખરું છે. ટુ ફેલ અ ટ્રી ઇઝ એન એક્ટ ઓફ વાયલન્સ, એટલે કે ઝાડ કાપવું એ એક્ટ ઓફ વાયલન્સ કહેવાશે. નોટ પરમિટેડ બાય બુદ્ધિસ્ટ ઇકોનોમિસ્ટ ઓફ ધ અબવ સ્ટેટમેન્ટ, એટલે એ ઇકોનોમિક, આ જે બુદ્ધિસ્ટ થિયરી છે, બુદ્ધિસ્ટ ઇકોનોમિસ્ટ જેટલા પણ છે, બુદ્ધિસ્ટ અર્થશાસ્ત્રી ઓફ ધ અબવ સ્ટેટમેન્ટ, તે આ વૃક્ષને પાડી દેવું તે હિંસા ગણાય છે. તો એવું તો આપણે કશે પેરેગ્રાફમાં વાંચ્યું નથી, તો આ પણ ખોટું કહેવાશે, કેમ કે વૃક્ષનું કાપી નાખવું એ તો કશે આપણે જોયું જ નથી, બરાબર. એ તો ઉલટું કહે છે કે જેટલા રિન્યુએબલ સોર્સિસ છે એનો ઉપયોગ કરો, નોન રિન્યુએબલ સોર્સિસ છે એનો ઉપયોગ ન કરો. સો દેટ્સ વાય યસ, 1, 2 અને 4 ફોલ્સ કહેવાશે. આ સાચું છે, આ અને આ 3 જે છે તે ખોટા ગણાશે. આપણે ખોટા શોધવાના હતા. એકોર્ડિંગ ટુ ધ પેસેજ, બુદ્ધિસ્ટ ઇકોનોમિસ્ટ આર નોટ ઇન ફેવર ઓફ, શાના ફેવરમાં નથી? મેઝરિંગ એવરીથિંગ ઇન ટર્મ ઓફ મની, બધું પૈસામાં નામ આપો. યુઝિંગ નોન રિન્યુએબલ સોર્સિસ, એ નોન રિન્યુએબલ સોર્સિસને વાપરવાના ખિલાફ છે. નોટ ઇન ફેવર, એટલે કે ફેવરમાં નથી.
ઇકોનોમિક ડેવલપમેન્ટના ફેવરમાં નથી. અપ્લાઇંગ નોન વાયલન્સ ટુ એવરી સ્પેર ઓફ લાઈફ, દરેક જગ્યાએ નોન વાયલન્સનો ઉપયોગ કરવો એના ફેવરમાં નથી. તો કે આ તો તદ્દન ના આવે, બરાબર. ઇકોનોમિક ડેવલપમેન્ટ પણ નહીં આવે. બધું પૈસામાં માપવું એના જરૂર નથી. એવું કહે છે કે ભાઈ તમે નોન રિન્યુએબલ રિસોર્સિસ છે ને એનો ઉપયોગ શું કરો, જરૂર હોય ને, અત્યંત જરૂર તો જ વાપરો, બાકી એનો ઉપયોગ કરશો નહીં. એટલે કે એ લોકો ફેવરમાં નથી યુઝિંગ નોન રિન્યુએબલ સોર્સિસ. ઓઇલ અને આ બધાનો જે ઉપયોગ છે ને એનો ઉપયોગ થાય છે તો એના ફેવરમાં નથી. ઇન ધીસ પેસેજ ધ ઓથર ઇઝ ટ્રાઇંગ ટુ, ઓથર શું કરવા માંગે છે, શું પ્રયત્ન કરે છે, ડિફરન્શિએટ બિટવીન રિન્યુએબલ એન્ડ નોન રિન્યુએબલ મટીરિયલ વચ્ચે. રિન્યુએબલ એટલે કે પુનઃપ્રાપ્ય અને અપુનઃપ્રાપ્ય ઉર્જાના સ્ત્રોતો વિશે, બંને વિશે સમજાવવા માંગે છે. તો કે ના. શો દેટ ધ મોડર્ન ઇકોનોમિક્સ ઇઝ ઓનલી કન્સર્ન વિથ કોસ્ટ, એવું બતાવે છે કે મોડર્ન ઇકોનોમિક્સને ખાલી પૈસા સાથે લેવા દેવા છે. મે બી થઈ શકે. અંડરલાઇન ધ નીડ ઓફ કન્ઝર્વિંગ નેચરલ રિસોર્સિસ, ડિફરન્ટ બિટવીન ટુ ઇકોનોમિક ફિલોસોફી. તો આપણને બે ફિલોસોફી જોવા મળે છે ને આમાં, એક મોડર્ન ફિલોસોફી ને બીજી બુદ્ધિસ્ટ ફિલોસોફી. તો યસ, ધેટ્સ વાય ડી ઇઝ ધ રાઇટ આન્સર. તમારો ડી સાચો જવાબ થશે. ફિલ ઇન ધ બ્લેન્ક વિથ ધ એપ્રોપ્રિએટ પેર ઓફ ફ્રેઝ. આપણે ફ્રેઝિસ પસંદ કરવાના છે આમાંથી. ધ પેસેજ સજેસ્ટ ધેટ while a modern economists consider it uneconomic to use blank form of fuel, a Buddhist economy considered it uneconomic to use blank form of fuel. એ અનઇકોનોમિક ગણાય છે. શું વાપરવું? તો આમના મતે કયું ફ્યુલ વાપરવું? તો એમના મતે જે નોન રિન્યુએબલ છે એ વાપરવું અનઇકોનોમિક કહેવાશે. ઇકોનોમિક છે કે તમે રિન્યુએબલ સોર્સિસ વાપરો, કેમ કે બુદ્ધિસ્ટ ઇકોનોમી તો એ જ કહેતા હોય, ઇકોનોમિસ્ટ એ જ કહેતા હોય છે. તો યસ, આ સી વાળો એક જ ઓપ્શન એપ્રોપ્રિએટ સૂટ થાય છે. તો એટલે અહીંયા આપણો સી જવાબ આવશે. ધ પેસેજ સજેસ્ટ ધેટ ધ while a modern economics considered it uneconomic to use, કેમ કે આપણે જોયું હતું મોડર્ન ઇકોનોમિક્સ શું કહે છે, સસ્તું એ વાપરો, જે મોંઘું હશે એ અનઇકોનોમિક કહેવાય. તો અનઇકોનોમિક ટુ યુઝ શું? તો કે મોંઘું, તો એક્સપેન્સિવ. બરાબર તો છે. ચલો આગળ વધીશું. 5મો પ્રશ્ન. The Buddhist economist attitude implies that fuels like coal and oil must be used only if there is a plentiful supply. ઘણો બધો સપ્લાય હોય તો જ વાપરવાનું. Wood and water can be dispensed with. એમને વુડ અને વોટર સાથે વાપરવું જોઈએ, ન બચ્યું હોય ત્યારે. ધ રિલેટિવ કોસ્ટ ઓફ ઈચ ધેન, એટલે કે પહેલા કોસ્ટ જોઈ લેવાની તમારે, વુડ અને વોટરની કોસ્ટ બંનેમાંથી જે સસ્તું એ વાપરવાનું. દેર ઇઝ નો અલ્ટરનેટિવ ફ્યુલ અવેલેબલ, કોઈ અલ્ટરનેટિવ ફ્યુલ ના હોય તો જ વાપરવાનું. તો યસ, ઇનડિસ્પેન્ડેબલ જે શબ્દ જોયો તો એનો મતલબ આ થાય છે. બીજો કોઈ ઓપ્શન ન હોય, ઇનએવિટેબલ સિચ્યુએશન હોય તેવા સંજોગોમાં તમે આ ફ્યુલનો ઉપયોગ કરજો, એટલે કે જે નોન રિન્યુએબલ સોર્સિસ છે તે. હવે આપણે લાસ્ટ જે પેરેગ્રાફ છે તે જોવાના છે. સમટાઇમ્સ વી વેન્ટ ઓફ ધ રોડ એન્ડ ઓન અ પાથ થ્રુ ધ પાઇન ફોરેસ્ટ. પાઇન ફોરેસ્ટ એટલે ચીડના જે જંગલ હોય છે ને તે ચીડના જંગલની વાત કરી છે. ધ ફ્લોર ઓફ ધ ફોરેસ્ટ વોઝ સોફ્ટ ટુ વોક ઓન. અને જે જંગલનો જે આ ફ્લોર હોય છે તે ઘણો કેવો હોય છે, સોફ્ટ હોય છે ચાલવા માટે. ધ ફ્રોસ્ટ ડીડ નોટ હેપન. ફ્રોસ્ટ એટલે શું? તો કે ફ્રોસ્ટનો મતલબ થાય છે હિમ, બરફ. ડીડ નોટ હેપન ઇટ એઝ ઇટ ડીડ ધ રોડ. એટલી બધી નથી જામી જતી જેટલી એ રોડ પર સામાન્ય રોડ પર જામી જાય છે. એટલે જંગલના રસ્તા પર તમને હિમ જે છે ને તે ઓછી જામેલી જોવા મળશે. ડ્યુ ટુ વોટ? તો ડ્યુ ટુ ટ્રીઝ એન્ડ ઓલ. ત્યાં વૃક્ષો વગેરે હોય છે એટલે. બટ વી ડીડ નોટ માઇન્ડ ધ હાર્ડનેસ ઓફ ધ રોડ બીકોઝ વી હેડ nails in the soles and heels nails bit on the frozen roots, and with nailed boots it was good walking on the road, and invigorating it was lovely walking in the woods. Invigorating એટલે ઉત્સાહ આવે જેમ ચાલવામાં. એટલે છે ને કાંટાવાળા શૂઝ હોય, શૂઝમાં નેલ્સ હોય છે, નેલ્સ એટલે કાંટા. તો કે એવા શૂઝ, જે નેલ્સવાળા શૂઝ હોય ને, રોડ ધારો કે ભાઈ, બટ વી ડીડ નોટ માઇન્ડ, આપણને કોઈ વાંધો નથી. ડીડ નોટ માઇન્ડ એટલે વાંધો હોવો. ધ હાર્ડનેસ ઓફ ધ રોડ, આપણને રોડના હાર્ડનેસથી પણ ફરક નથી પડતો, કેમ કે આપણા પાસે નેલ્સ હોય છે સોલ્સમાં, એટલે શૂઝના જે સોલ્સ હોય છે એમાં નેલ્સ હોય છે. અને હિલ નેલ્સ બીટ ઓન ધ ફ્રોઝન રૂટ્સ. ફ્રોઝન રૂટ્સ એટલે જે રસ્તા હોય છે, થીજેલા રસ્તા, એમાં જ્યારે આ જે આપણા જે નેલ્સવાળા જે શૂઝ છે એની અંદર એના થકી આપણે જ્યારે ચાલીએ છીએ બૂટ્સ વડે, નેલ બૂટ્સ. ઇટ વોઝ ગુડ વોકિંગ ઓન ધ રોડ એન્ડ ઇનવેજરેટિંગ ઇટ વોઝ લવલી વોકિંગ ઇન ધ વુડ્સ. અને યસ, જંગલોમાં ચાલવું એટલું જ આમ રમણીય હોય છે. વુડ્સ એટલે જંગલો થાય છે, એનો મતલબ જંગલો થશે. ફટાફટ સોલ્વ કરીએ. ફ્રોઝન રૂટ્સનો મતલબ થાય છે વેરી કોલ્ડ રોડ, ઠંડા રોડ. વ્હીલ માર્ક્સ ઇન વિચ ફ્રોસ્ટ આર બીકમ હાર્ડ. ધ રોડ કવર્ડ વિથ ધ ફ્રોસ્ટ,
એવો રસ્તો કે જે હિમ દ્વારા ઢંકાયેલો છે. હાર્ડ રોડ્સ કવર્ડ વિથ સ્નો, એવો રોડ કે જે સ્નો દ્વારા કવર થયેલો છે. તો નહીં, એવો રોડ નહીં, જે ફ્રોસ્ટ દ્વારા, હિમ દ્વારા હિમ જામી ગઈ છે. તો ફ્રોસ્ટ જવાબ આવશે, ફ્રોસ્ટ ઓપ્શનમાં છે. ધ ફ્લોર ઓફ ધ ફોરેસ્ટ વોઝ સોફ્ટ, જે ફોરેસ્ટનો જે ફ્લોર છે, ફર્શ છે, એ સોફ્ટ હોય છે. કેમ? ધ ફોરેસ્ટ ડીડ નોટ હાર્ડન ઇટ ઓન અકાઉન્ટ ઓફ ટ્રીઝ. ધ ટ્રાવેલર્સ વેર વેરિંગ બૂટ્સ. ધ શૂઝ હેડ નેલ્સ ઓન ધ સોલ એન્ડ હીલ. જે એન્જોય વોકિંગ ઇન ધ વૂડ્સ. તો આ તો બિલકુલ નહીં આવે. ફોરેસ્ટ જે છે એટલું સોફ્ટ કેમ લાગે છે? તો કે અકાઉન્ટ ઓફ ટ્રીઝ, મેં તમને કીધું હતું, ઓન અકાઉન્ટ ઓફ ટ્રીઝ, નોટ હાર્ડન. વૃક્ષના લીધે એટલો હાર્ડ ના થઈ જાય રોડ જે છે ને તે. વી ડીડ નોટ માઇન્ડ ધ હાર્ડનેસ ઓફ રોડ. આપણાને રોડના હાર્ડનેસથી કોઈ ફરક પડતો નથી, વાંધો નથી હોતો. કેમ? તો કે આપણા પાસે શૂઝમાં શું લાગેલા હોય છે? નેલ્સ લાગેલા હોય છે. ધ નેલ્સ બીટ ઓન ધ ફ્રોઝન રૂટ્સ. નહીં, નેલ્સ બીટ, આમ બીટ એટલે આમ બચકા ભરતો હોય છે, આમ અંદર વાગતા હોય છે. ના. ધ વોક વોઝ રિફ્રેશિંગ. નહીં, એવું પણ ઓપ્શન નહીં આવે. ઇટ વોઝ ગુડ વોકિંગ ઓન ધ રોડ. ચાલવું સારું હોય છે. ના. વી હેડ નેલ્ડ બૂટ્સ ઓન. આપણા પાસે એટલા કાંટાળા બૂટ્સ ઓન હોય છે. ઓન એટલે પહેરેલા હોય છે. વી ફાઉન્ડ ગ્રેટ જોય ઓન અકાઉન્ટ ઓફ. આપણાને ઘણો આનંદ આવે છે ઓન અકાઉન્ટ ઓફ વેરિંગ નેલ્ડ બૂટ. ધ ગુડ લોંગ વોક ઓન ધ રોડ. વોકિંગ ઓકેઝનલી થ્રુ ધ ફોરેસ્ટ. વોકિંગ ઓન ધ ફ્રોસ્ટ વિથ નેલ બૂટ્સ ઓન. તો યસ, આ વોકિંગ ઓન ધ ફ્રોસ્ટ, હિમ ઉપર ચાલવું નેલવાળા બૂટ્સ પહેરીને. તો યસ, એ આપણાને એમાં ગ્રેટ જોય, ઘણો આનંદ મળતો હોય છે. છેલ્લો પ્રશ્ન જોઈશું આપણે, લાસ્ટ ક્વેશ્ચન. સમટાઈમ્સ વી વોક થ્રુ ધ પાઇન ફોરેસ્ટ એસ. આપણે ઘણી વખત પાઇનના, ચીડના જંગલમાંથી પસાર થતા હોઈએ છીએ. તો ચીડના જંગલમાંથી પસાર થાવ તો શા માટે? એનો રીઝન એઝ, કારણ દર્શાવે છે. શું કારણ છે એનું? તો જોઈએ ઓપ્શન્સમાં. ધ પાથ વોઝ અનઅફેક્ટેડ બાય ધ ફ્રોસ્ટ. એ જે ફ્રોસ્ટ છે હિમ દ્વારા અનઅફેક્ટેડ હોય છે, એટલી બધી ઇફેક્ટ નથી થતી હિમની. તો આપણે ખબર છે કે જંગલોમાં વૃક્ષ હોય ને વૃક્ષના લીધે એટલો બધો રોડ જે છે તે ફ્રોઝન ના હોય. ઇટ વોઝ ગુડ વોકિંગ ઓન ધ નેલ્સ, એ સારું હોય છે. ઇનવેજરેટિંગ લખી શકો ખરા, પર એપ્રોપ્રિએટ નહીં કહેવાય. કેમ? તો કે મોસ્ટ એપ્રોપ્રિએટ આન્સર આપણો એ થાય છે. સો ધ પાથ વોઝ અનઅફેક્ટેડ બાય ધ ફ્રોસ્ટ. એ હિમ દ્વારા એ જે રોડ છે એને અફેક્ટ થતું નથી, એટલે કે અનઅફેક્ટેડ રહે છે. એને કોઈ પણ પ્રકારની ઇફેક્ટ નથી થતી આ ફ્રોસ્ટની. ચલો, સો યસ, આપણે ઓલરેડી આપણી એપ્લિકેશનની અંદર વેબસંકુલ લાઈવ ગૂગલ પ્લે સ્ટોર પરથી તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ત્યાં તમને 3 સક્સેસ મંત્ર ટેસ્ટ સિરીઝ, આનું નામ છે સક્સેસ મંત્ર, સિગ્નિફિકન્ટલી સ્પેશિયલી ડિઝાઇન્ડ ફોર GSSSB AAE-192 જે પોસ્ટ આવવાની છે તે માટેના 3 ફૂલ મોક ટેસ્ટ આપણે મૂકી દીધા છે CBRT પેટર્ન પ્રમાણે, જે હમણાં કમ્પ્યુટરાઇઝ પરીક્ષા લેવાની છે તે. તો યસ, આ એના તમામ ફીચર્સ છે, તમે જોઈ શકો છો. 99માં તમે એને ત્યાંથી પરચેસ કરી શકશો, સબસ્ક્રાઇબ કરી શકશો. અને આવનારા દિવસોમાં આપણે શરૂ કરવા જઈ રહ્યા છે નિર્માણ બેચ, તમારી કારકિર્દીના નિર્માણ માટે. સિવિલ એન્જિનિયરિંગના જેટલા પણ આસ્પિરન્ટ છે તેમને વેબસંકુલની ટીમ આવકારે છે. વેબસંકુલ સિવિલ એન્જિનિયરિંગ આવકારે છે આપ સૌને. 90 માર્ક્સ નોન ટેકનિકલ અને 120 માર્ક્સનું જે ટેકનિકલ પોર્શન છે દેટ વિલ બી કવર્ડ બાય અસ. અને આખી આ ટીમ તમે જોઈ શકો છો. રજિસ્ટ્રેશન માટે અહીંયા નંબર આપેલો છે, એના પર તમે સંપર્ક કરી શકો છો. તો યસ, વેબસંકુલ સિવિલ એન્જિનિયરિંગ વતી આ હતો તમારો આ સરસ મજાનો સેશન. આ સાથે મને એટલે કે સંદીપને રજા આપશો. તમે જોતા રહેજો વેબસંકુલ ઓફિશિયલ, વેબસંકુલ સિવિલ એન્જિનિયરિંગ. તમારી આવનારી પરીક્ષામાં જળહળતી સફળતા પ્રાપ્ત કરો એવી શુભકામના. જય હિન્દ, જય ભારત.